નમસ્કાર, ગુજરાતી લાઈવ 21 ન્યૂઝમાં આપનું સ્વાગત છે। હું છું ગૌરી મનાની અને નજર કરીશું આજના સમાચારો પર। ભેસાણ તાલુકાના છોડાવડી ગામે જે 1.25 કરોડના ખર્ચે વસમો યોજનાનું પાણીની કામગીરી ગામના આગેવાનો દ્વારા અધૂરી હોવા છતાં પણ પૂર્ણ બતાવવામાં આવી રહી છે। ભેસાણ તાલુકાના છોડવડી ગામે જે યોજનાનું કામ શરૂ થઈ ગયું હોય ત્યારે ગામના આગેવાનો દ્વારા આ કામ પેપરમાં પૂર્ણ કરી દેવામાં આવ્યું હોય તેમ જણાવી રહ્યા છે, પરંતુ હકીકતમાં તો 30% જેટલું કામ બાકી છે। જૂનાગઢની એજન્સી મધુરમ કન્સ્ટ્રક્શન દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ગામજનો દ્વારા હિન્દી સોંગ ઉગ્ર વિરોધ દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેની કામગીરીમાં હલકું મટીરીયલ પડતા હોય ત્યાં ખાડા ખોદી નાખેલું અને પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ કામ થયું ન હોવાથી ગામજનોને 2 મહિનાથી પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં પાણી મળી રહ્યા નથી। એટલું જ નહીં, આ અંગે કામગીરી સંપૂર્ણપણે કાગળ પર પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હકીકતમાં તો 30% જેટલું કામ હજુ સુધી બાકી છે। જેઓ ગામજનોનો આક્ષેપ છે કે ગામના આગેવાનો આ કામનું બિલ વહેલામાં વહેલી તકે થાય અને એને લઈને પેપરમાં અપાવ્યું હોય તેમ લાગી રહ્યું છે। આ કામ વહેલી તકે પૂર્ણ થાય તેવી ગામજનોની માંગણી ઉઠી છે। રિપોર્ટ કાસમ હોથી, ભેસાણ। મારું નામ ચેતનાબેન બગડા, ગામ છોડવડી નાગદેવ પ્લોટ વિસ્તાર અમારો। અમને 3 મહિનાથી પાણી આપવામાં આવ્યું નથી। ઘોડી ફીટ થઈ ગઈ છે છતાંય પાણી આપ્યું નથી અને ગામનું આમાં કામ પૂર્ણ બતાવવામાં આવ્યું છે, તો એ કી કારણથી કઈ રીતે બતાવું? સરપંચ કે કોઈ જોવા આવવું હોય તો આવી શકો છો। પાણી અમારે આપ્યું નથી અમને હજી 3 મહિના થઈ ગયા। પાણી અમે જ્યાં ગમે ત્યાં ભરવા જાય છે આગે ભલે। તો પેપરમાં તો એવું દેવામાં આવ્યું છે કે કામ પૂર્ણ થઈ ગયું છે, હકીકત છે? પેપરમાં એવું આપ્યું છે કે અમે કામ પૂર્ણ કર્યું છે, તો હકીકતમાં પૂર્ણ થયું કે નથી થયું? તો થયું નથી તો જોવા આવે અહીંયા, જેને કોઈને પણ આવવું હોય તો આવી શકે। જે પાણી પુરવઠા યોજનાનું કામ ચાલે છે એમાં ઘોડીઓ મૂકી દીધી છે, પણ અમુક જગ્યાએ કનેક્ટ રાખ્યા, અમુક જગ્યાએ આપતા નથી। હવે ગામમાં 4 જગ્યા આખા ગામમાં ખાડા ખબડા ને બધે નુકસાની કરે છે, જેથી કરીને રોડ ઉપર ખાડા છે, અવારનવાર કોઈ પડી જાય જવાબદારી કેની રહે? ખાસ કરીને ક્યાં એરિયામાં નથી? શું છે? રામદેવ પીર પ્લોટ, હરિજનવાસ, ઉસદર પ્લોટ અને જૂનું 100 વાળ્યું। બજારમાં ખાડા ખબડા? બજારમાં ખાડા ખબડા છે, રોડ ઉપર ખાડા ખબડા છે। હજી કોઈ પૂરવામાં આવ્યો નથી? કોઈ વસ્તુ હજી પૂરવામાં આવી નથી। સ્ટેન્ડ ઉભા કર્યા, અમુકને કનેક્શન આપ્યા, અમુકને કનેક્શન આપ્યા નથી। તમે એની જાણ કોઈને કરી ખરા? એને કેને જાણ કરી? કીધું કે થઈ જાય। શું હતું? કોન્ટ્રાક્ટરોનો ને 4-5 અધિકારીનો બધી મિલી ભગત છે આ, અને કામ અમારું પૂર્ણ થયું નથી। તો હકીકતમાં કઈ પૂર્ણ થયું છે? હકીકતમાં કઈ છે નહીં, કોઈ પણ અહીં આવી ગયો છે। તો તમને બધાને કનેક્શન આપી દીધા છે? આપ્યા નથી, આપવામાં આવ્યા। મારું નામ શોભનાબેન, છોડવડી ગામ, અને ઉસદર પ્લોટમાં 3 મહિનાથી પાણી આવ્યું નથી ને અમે વેચાતી પાણી લઈશી। ગામ કહે છે કે આ પૂર્ણ થઈ ગયું, પણ પૂર્ણ કામ નથી થયું। હજી તમારે કનેક્શન પાણી ને બધું આવી ગયું છે કે નથી આવ્યું? કઈ કનેક્શન આવી ગયું છે, પાણી નથી આવતું। તો શું કારણોસર નથી આવતું? તમે સરપંચ ને કોઈને પૂછ્યું? સરપંચ ને કોઈને પૂછ્યું નથી ને અહીં જોવાય નથી આવતા। ગામના આગેવાન કોઈ જોવાય નથી આવતા? નહીં। તો ગામ આગેવાન તો એવું કહે છે કે કામ પૂર્ણ કરી દેવામાં પૂર્ણ નથી થયું, હજી પાણી આવે તો પૂર્ણ થાય ને।